જીનિયસ ક્લાસીસમાં હું અતુલ પટેલ તમામ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ગઈકાલના લેક્ચરમાં આપણે એ અને બી ને જોડતા રેખાખંડનો કયા ગુણોત્તરમાં નહીં કયા બિંદુએ વિભાજન કરેલું, આજે આપણે કયા ગુણોત્તરમાં વિભાજન કરવાનું છે મિત્રો. એટલે ગઈકાલના લેક્ચરમાં આપણે વિભાજન કરતા બિંદુના યામ શોધેલા, એના બદલામાં ગુણોત્તરના યામ ખબર હતી. આ ગુણોત્તર ગઈકાલે આપણને શું 3:2 ખબર હતી. આજે આપણે ગુણોત્તર શોધવાનો છે. આજે આપણે શોધવાનો છે અને વિભાજન કરતા બિંદુના યામ ખબર છે. બરાબર છે કે ભાઈ a -4 2 b 4 - 2 ને જોડતા રેખાખંડનું p - 2 1, એટલે અહીંયા આશરે અહીંયા ગમે તે લખી દઈએ આપણે p - 2 1 એ કયા ગુણોત્તરમાં, કયો ગુણોત્તર એટલે m1 જેને m2, કયો ગુણોત્તર એટલે આપણે આ m1 અને આ m2 શોધીએ કયા ગુણોત્તરમાં વિભાજન કરીએ છીએ. એટલે કે ગુણોત્તર શોધવાનો છે ને વિભાજન કરતા બિંદુના યામ ખબર છે મિત્રો. ચલો મિત્રો, તો પહેલા જરાક આલેખ જોઈએ કે આ દાખલો શું કહેવા માંગે છે તેના વિશે ચર્ચા કરીએ. જોયો પહેલું a કેટલો 4 - 2 -4 જોઈએ. આ -1 -2 -3 -4 રેડી. x પર -4 y પર 2 y પર 1 અને 2, એટલે આ બિંદુ આ કોણ આવે a. x પર -4 y પર 1 અને 2. જો મિત્રો આ ચેપ્ટર મારું પહેલેથી શીખશે તેને જ YouTube પર આ ચેપ્ટર આવડશે. બાકી જે વિદ્યાર્થી આ પહેલો લેક્ચર જેનો આ YouTube પર ભરશે એને નહીં સમજ પડે. પહેલેથી ભરે તેને જ આવડે. ચાલો, x પર -4 y પર 1 અને 2. ચાલો બીજો bx પર 4, x પર કેટલો 4 1 2 3 4, y પર -2 y પર -2 આ શું -1 અને શું -2. આ કોણ b. a કેટલો -4 y પર કેટલો 2, x પર કેટલો 4 y પર કેટલો -2. આ b. જોડતો રેખાખંડ. શું જોડતો રેખાખંડ એટલે આને જોડી દેવાનું. જોડતો રેખાખંડ. ચાલો, જોડતો રેખાખંડ છે. ચાલો, એમાં એમ કહે છે કે -2 અને 1, તો આમાં -2 ને 1 કયો આવે? જો આમાં મિત્રો જરા થોડુંક જોઈ લેજો. આને થોડીક આપણે અહીંયા છે આ 4 અને -2 એટલે -2 અહીંયા આવશે. આ 4 અને -2 એટલે આ -2, 4 અને -2. a -4 2 b 4 -2 જોડતો રેખાખંડનું -2 1. આ x પર -2 એટલે આ -2, x પર -2 એટલે આ સોરી -2 1 એટલે -2 એટલે કયો આવ્યો આ -2. x પર કયો -2 અને y પર કેટલો 1 એટલે -2 1 એટલે કયો આગળ આ 1. આ x અક્ષ સોરી આ y અક્ષ x અક્ષ પર -2 એટલે આડી લાઈન પર -2 એટલે રહ્યો આ ઊભી લાઈન પર 1 એટલે રહ્યો આ. એટલે આ બિંદુ તમારું કોણ વિભાજન કરતું બિંદુ. આ -2 અને આ શું 1, -2 અને 1. આ કયું -2 અને આ 1, આ -2 અને 1. તો વિભાજન આ બિંદુ p -2 1. તો એ કેટલા ગુણોત્તર વિભાજન કરે જો મિત્રો? આ 1, આ 2, 1 2 3 અને 4, એટલે આ થયું 1 2 3 અને 4. તો આ જે છે ગુણોત્તર કેટલો થયો મિત્રો? 1 2 3 4, એટલે આ 1 અને આ 3 થયા ને. 1 2 3
એટલે આમ આ A અને B છે અને બિંદુ આ છે. એના યામ કેટલા? -4 2. બીના યામ કેટલા છે? 4 અને -2. ચાલો વિભાજન કરતું બિંદુ કેટલું? -2. તો આ કેટલું આવ્યું? 1 અને આ કેટલું આવ્યું? 3. એટલે આપણો જવાબ આવશે m1 1 અને m2 3. 1:3 જવાબ આવશે. એટલે અહીંયા મિત્રો શું? એના યામ ખબર, બીના યામ ખબર, વિભાજન કરતા બિંદુના યામ ખબર, ગુણોત્તરના યામ શોધવાના. એટલે m1 અને m2 શોધવાનું છે. એટલે રકમ ફરી એકવાર a-4 2 b4 2 જોડતો રેખાખંડ -2 1 અહીંયા -2 1 એ કયા ગુણોત્તરમાં એટલે કયો ગુણોત્તર એટલે m1 m2 માં વિભાજન કરે છે. એટલે અહીંયા છે a x પર -4 2 આવી ગયો, b 4 2 x પર 4 આ 4 છે 1 2 3 4 અને y પર -2 જોડતો રેખાખંડનું -2 x પર -2 એટલે -2 અને 1 એટલે આ બિંદુ જે છે એ વિભાજન કરતું બિંદુ છે અને ગુણોત્તર કયો? આ 1 2 3 4 એટલે આ 1 આ બિંદુ આ 1 અને આ કેટલા? 3 1:3 એટલે m1 1 અને m2 3 1:3 આવશે. બરાબર છે મિત્રો? આટલું આલેખથી સમજાયો. આલેખની કોઈ જરૂર નથી, ફક્ત રકમનો સમજ પૂરતો છે. એટલે ટૂંકમાં અહીંયા મિત્રો શું થયું યાદ રાખજો. કેટલી વસ્તુ? 4 વસ્તુ. એના યામ, બીના યામ, વિભાજન કરતા બિંદુના યામ અને ગુણોત્તરના યામ. અને કોના યામ? ગુણોત્તરના યામ. એના યામ ખબર, બીના યામ ખબર, વિભાજન કરતા બિંદુના યામ ખબર, તો આપણે ગુણોત્તરના યામ શોધીએ. એટલે આ ખબર તો આ મળે. ગઈકાલે શું ખબર હતી? આ ખબર, આ બે ખબર હતી અને આપણે શોધેલું વિભાજન કરતા બિંદુના યામ શોધેલા. આજે આપણને મિત્રો ગુણોત્તરના યામ શોધવાના છે. એના બદલામાં વિભાજન ટુકડા પડે છે. જો p બિંદુ આ ટુકડા બે ટુકડા પડે છે તો આ ગુણોત્તર શોધવાના. ચાલો તો સૂત્ર છે આપણી પાસે શું કે લખવાનું AB રેખાખંડનું P બિંદુએ m1 જેમ m2 માં વિભાજન કરે ને? P બિંદુ AB નું P બિંદુ m1 જેમ m2 ગુણોત્તરમાં વિભાજન કરે. બરાબર છે? ચાલો ખ્યાલ આવી ગયો? ચાલો ઓકે. હવે આપણે સૂત્ર મૂકીએ. ચલો સૂત્ર શું? વિભાજન કરતા બિંદુનું યામ કેટલું? x. m1 જો આ મિત્રો આ બેઠું જોજો આ મિત્રો y સેમ જ લખીશ. m1 જગ્યા છોડીશ, m2 સેમ જ છે. જોજો વિભાજન કરતા બિંદુના યામનું સૂત્ર આ x એટલે કોણ? આ x અને y એટલે કોણ? આ y. m1 એટલે m1, m2 એટલે m1 m2 સેમ. m1 m2 છેદમાં m1 m2 m1 m2 છેદમાં m1. હવે આપણે ખાલી જરાક ચેન્જ કરીએ. અહીંયા કોણ? x2, અહીંયા કોણ? x1 સેમ. અહીંયા કોણ? y2, અહીંયા કોણ? y1. m1 છે તો y2, m2 છે તો y1, m1 છે તો x2, m2 છે તો x1. ચાલો એટલે આ કોણ? ચાલો મિત્રો અહીંયા ધ્યાન રાખજો, ખાસ ધ્યાન રાખજો. હવે ધ્યાન રાખજો. ચાલો આ x કોણ? આ x આ y કોણ? આ y. m1 કોણ? આ m2 કોણ? આ x2 કોણ? આ x2, x1 કોણ? આ x1, y2 કોણ? આ y2 અને y1 કોણ? આ. એનો મતલબ આ x1 x2 y1 y2 x અને y, x એટલે આ અને y એટલે આ અને m1 m2 આ બે. ચાલો હવે શોધીએ. શું ખબર? એના યામ ખબર, બીના યામ ખબર, વિભાજન કરતા બિંદુના યામ ખબર, તો ગુણોત્તરના યામ શોધો. ચાલો ગુણોત્તરના યામનું સૂત્ર x એટલે x અક્ષ કેટલો છે? -2. x -2 આપેલો છે.
m1 કેટલો શોધવાનો, x2 કેટલો 4, m2 કેટલો શોધવાનો, x1 કેટલો -4 છેદમાં m1 પ્લસ m2. રેડી? x -2 m1 બેઠો શોધવાનો, x2 4 m2 શોધવાનો, x1 -4 છેદમાં m1 અને m2 શોધવાનો. એટલે હવે આને આપણે આ ભાગાકાર છે આ છે ગુણાકારમાં. રેડી? તો ચાલો -2 ગુણ્યા m એટલે શું? -2m1 -2 ગુણ્યા m2 એટલે -2m2 -2 ગુણ્યા m1 એટલે -2m1 -2m2 એટલે -2m2 બરાબર 4m1 4m2. રેડી? -2m1 -2m2 આ બેનો ગુણાકાર બંને આડે 4 * 4m1 અને 4 * 4m2 અહીંયા માઈનસ એટલે માઈનસ m2 ગુણ્યા 2 એટલે -m2 m1 m2 બંનેને -2 વડે ગુણવાનું m1 -2m1 m2 -2m2. ચાલો હવે m1 m1 ભેગા કરો, m2 m2 ભેગા કરો. ચાલો m1 એટલે m1 સાથે m1 જોજો. હવે 4m1 છે, હવે આ -2m1, હવે -2m1 પેલી સાઈડ જતા +2m1. આ 4m1 તો અહીંયા છે, m1 સાથે m1 -2m1 પેલી સાઈડ +2m1. ચાલો આ m2 ને એ આસર આવતા શું એટલે આ -2m2 તો છે જ, -2m2 તો છે, -4m2 આસર આવતા શું +4m2. રેડી? એટલે 4m1 +2m1 -2m2 ઓછા છે +4m2. ચાલો કેટલા થાય? 2m2. 4 માંથી 2 કેટલા થાય? 2m2 બરાબર 6m1 બરાબર શું 6m1. રેડી? 6m1. હવે શું? હવે જોજો મિત્રો, હવે આપણે શું કરવાનું છે? m1 છેદમાં m2 લાવવાનું છે. શું લાવવાનું છે મિત્રો? m1 છેદમાં m2. આ હવે આ m2 કાં આવશે? આની નીચે m1 નીચે 6 કાં આવશે? 2 ની નીચે એટલે 2/6. રેડી? જો m1 બેઠે કે બેઠે, m2 m1 ની નીચે એટલે આ m2 નીચે, આ 6 એ 2 ની નીચે એટલે અહીંયા કોણ m1 બેઠો, અહીંયા 2 બેઠો, m1 બેઠો 2 બેઠો એટલે m2 નીચે આવ્યો, 6 નીચે આવ્યો. એટલે માટે શું થયું? m1 જેમ m2 બરાબર 2/6. m1 જેમ m2 બરાબર 2/6 માટે શું 1/3. કેટલો આવ્યો? 1/3. એટલે 1/3 એટલે આગળ 1 પાછળ 3. તો મિત્રો આવું સેમ અહીંયા પણ એક જ આવે. આજે 1/3 અહીંયા પણ એ જવાબ આવશે. ખાલી આપણે ગણવાની જરૂર, ખાલી એક જ દાખલો ગણવાનો. જ્યારે ગુણોત્તર શોધવાનો હોય ને ત્યારે આ બેમાંથી એક જ દાખલો ગણવાનો. આ દાખલો ગણે એટલે અહીંયા 1/3 અહીંયા બી 1/3 જ આવશે મિત્રો. એટલે આ ગણવાની જરૂર નથી. ખાલી x, જો x કેટલો? -2. m1 બેઠો, x2 4, m2 બેઠો, x1 કેટલો? -4. m1 m2 4m1 4m2 અનુગુણાકાર -2m1 -2m2. ચાલો -2m2 બેઠો, સોરી આ -2m2 બેઠો -4m2 આશરે +4m2, 4m1 બેઠો -2m1 +2m1 એટલે કે ટૂંકમાં m1 સાથે m1 m2 સાથે m2 એટલે 2m2 માંથી 4m2 જાય કેટલા રહે? 2m2 4m2 +2m2 6m1. ચાલો હવે m1 બેઠો, m2 ને નીચે લાવવાનો કેમ કે m1 જેમ m2 મતલબ શું? m1 ના છેદમાં m2 જ આવવો જોઈએ, આ બે જ આવવો જોઈએ. એટલે ઉપર m1 નીચે m2. m1 અહીંયા એટલે 6 ને 2 ની નીચે ના 2 ના છેદમાં 2 તાલી 6 એટલે 1 ના છેદમાં 3 એટલે 1/3 જવાબ આવ્યો મિત્રો. તો આ 1/3 અહીંયા બી સેમ જ આવશે. જોજો આ ગણવાની જરૂર નથી પણ એનો જવાબ બી મિત્રો સેમ જ આવશે. જોજો હું ગણીશ, એનો જવાબ બી સેમ જ આવશે એટલે એ ગણવાની જરૂર નથી. જોજો y કેટલો? 1. આ y કેટલો? 1. m1 બેઠો, y2 -2, m2 બેઠો, y1 2, m1 m2. જવાબ કેટલો આવશે? 1/3 જ આવશે. જરૂર નથી, ખાલી જાણ પૂરતું. જો m1 બેઠો, y2 -2, m2 બેઠો, y1 2, m1 અને m2. ચાલો હવે આનો ગુણાકાર જુઓ. એટલે 1 ગુણ્યા m1 m1, 1 ગુણ્યા m2 m2 -2m1 +2m2. રેડી? m1 ગુણ્યા 1 m1, m2 ગુણ્યા 1 m2 -2m1 +2m2. ચાલો
મને m1 m2 ને ભેગા કરો, આ m1 અહીંયા ને આ m2 તમારી સગવડે ભેગા કરવાના, m1 m1 વાળા ભેગા, m2 m2 વાળા ભેગા. ચાલો m1 બેઠો ઓછા 2 m1 આ સરવટા વત્તા 2 m1. ચાલો 2 m2 બેઠા વત્તા છે પેલી સેના શું ઓછા m2, કેટલા થયા 3 m1 બરાબર m2 આવી ગયો. 2 m2 માંથી 1 m2 m2. ચાલો હવે અહીંયા કઈ નીચે m2 નીચે, કારણ કે m1 છે m2 લાવવાનું છે, એટલે m1 ઉપર m2 નીચે, 1 ઉપર 3 નીચે આવી ગયું 1/3, 1/3 આવી ગયું. એટલે મિત્રો આપણે આ દાખલો ગણવાની જરૂર નથી, એક જ દાખલો ગણવાનો. જ્યારે તમને ગુણોત્તર પૂછાય ત્યારે ફક્ત x બરાબર m1x2 પ્લસ m2x1 છેદમાં m1 પ્લસ એક જ દાખલો ગણવાનો છે, બરાબર છે. તો આ રીતે મિત્રો આપણે એના યામ ખબર, બીના યામ ખબર, વિભાજન કરતા બિંદુના યામ ખબર, તો ગુણોત્તરના યામ શોધો. તો મિત્રો આજે આપણે આ દાખલો ગણ્યો છે, આશા રાખું છું બધાને આવડશે. હવે આવતીકાલે આપણે શું કરશું મિત્રો, અહીંયા આપણે x અક્ષ અને y અક્ષ આવશે, તેના વિશે ચર્ચા કરશું. થેન્ક યુ વેરી મચ.